सरदार पटेल एजुकेशन इंस्टिट्यूट संचालित श्री गगजीभाई जी सुतरिया प्राइमरी स्कूल वती हूँ मयूरी दवे आप सौ विद्यार्थीओनु ऑनलाइन शिक्षण में स्वागत करू छू। आजे आपणे गणित में प्रकरण चार एटले के नव प्रकरण लांबू अने टूकू भणवानुं शुरू करवानुं छे। हवे बाळको पाठ्यपुस्तकना पाना नंबर 46 उपर आजे आपणे नवुं चेप्टर नवुं प्रकरण जे छे लांबू अने टूकू ते भणवानुं छे। लाली પોતાના પિતાની દુકાનમાં વસ્તુઓ વેચે છે। એક ખેડૂત દોરડું લેવા માટે આવે છે। હવે ખેડૂત કહે છે કે તમે મને 7 હાથ દોરડું આપી શકશો? એટલે લાલી તો સાવ નાની છે, ખેડૂત મોટા છે। લાલીએ પોતાના 7 હાથથી આ દોરડું માપ્યું અને ખેડૂતને આપ્યું। એટલે ખેડૂતે તપાસ્યું કે આ તો માત્ર 6 હાથ જ લાંબુ છે। તો લાલી કહે છે કે શા માટે તમે તમારા હાથ વડે આ દોરડું માપતા નથી અને તેની 7 ગણી લંબાઈ લેતા નથી? એટલે કે તમે તમારા હાથ વડે એકવાર દોરડું માપી લો અને તેથી 7 ગણું દોરડું તમને હું આપીશ। તેથી ખેડૂત પોતાના હાથ વડે દોરડું માપે છે અને લાલી તેનાથી 7 ગણું દોરડું તેને આપે છે। હવે તમે વિચારો કે તમારો અને તમારી માતાનો હાથ સરખો છે, શા માટે તે સરખો નથી? અને જો તેનો તફાવત પણ તમારે મેળવવાનો છે। હવે આપણે આગળ જોઈએ કેટલા આપણે માપન કરવાનું છે। દામજી કેટલા પગલામાં રસ્તો ઓળંગશે? આપણે બીજા ધોરણની અંદર ડગલા, પગલા, વેંત, હાથ આવા બધા શબ્દો એટલે કે માપનનો ઉપયોગ કરતા શીખ્યા હતા, યાદ છે ને તમને? તો આની અંદર આપણે પગલા માપવાનું કીધેલું છે કે દામજી કેટલા પગલામાં રસ્તો ઓળંગશે। તો તમે જુઓ આ 1 અને આ 2 પગલા એના આપેલા છે। હવે આપણે અંદાજ લગાવીએ કે અહીં થશે 3 પગલા, હવે 4, પછી 5, પછી 6 અને 7, એટલે કે અંદાજે 7 પગલામાં તે રસ્તો ઓળંગશે। હવે આ ટેબલની ધાર પર કેટલા કપ ગોઠવી શકાશે? તો આપણે આનો ફૂટપટ્ટીના ઉપયોગથી પણ કરી શકીએ અને એમને પણ તારણ મેળવી શકીએ। તો કે આ 1, 2 અને 3 આપેલા છે, તો હવે અહીં આપણે 4th કપ દોરીએ, પછી 5મો, પછી 6ઠ્ઠો અને 7, એટલે કે અહીંયા કપ આપણે દોરવાના છે। આવી રીતે કપ તમે પણ દોરી નાખજો। એટલે કે કુલ 7 કપ જે છે તે આ ધારની અંદર ગોઠવી શકાશે। હવે ઝાડની ડાળીઓએ પહોંચવા માટે કેટલા માટલા ગોઠવવા પડે? અહીંયા 1 અને 2 માટલા મૂકેલા છે। હવે આપણે અંદાજ લગાવીએ કે અહીંયા 3રો, આ 4થો અને 5મો, એટલે કે 1, 2, 3, 4 અને 5 માટલા છે એ આપણે ગોઠવી શકીએ। હવે આ તાર પર કેટલા ખમીસ ગોઠવી શકાશે? આપણે અંદાજ મળીને જ આ જવાબ મેળવવાનો છે। અહીંયા આ 1, હવે આપણે અહીં આ 2 અને 3, એટલે કે આ 1, 2 અને 3 ખમીસ લટકાવી શકીએ। હવે કેટલા સેન્ટીમીટર લાંબી છે? અહીંયા ગરોળી આપેલી છે અને દિવાસળી આપેલી છે, એ કેટલા સેન્ટીમીટર લાંબી છે તે આપણે મેળવવાનું છે। તો અહીંયા તમને જે લીટી આપેલી છે તેની અંદર જે આ ઊભા લીટા આપેલા છે તેમાં આપણે અંક લખી નાખીએ। અહીંયા આપણે 0થી શરૂઆત કરીએ, આ 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને 13 આવી રીતે 13 સેમી દોરેલું છે। હવે અહીંયા સેમ એવી જ રીતે આપણે અહીંયા પણ કરી નાખશું। અહીંયા 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12 12 સેમી આપણે લખી લીધા છે। હવે દિવાસળીની લંબાઈ 4 સેમી છે। તમે જો અહીંયા દિવાસળીની લંબાઈ 1, 2, 3 અને 4 સેમી થશે, આ 1, 2, 3 અને
चार सेमी दीवासळीनी लंबाई छे। હવે પાસાની દરેક બાજુ એક સેમી લાંબી છે, તમે જુઓ આ એક સેમી થયું એટલે કે ચાર અને પાંચની વચ્ચે એક સેમી પાસાની લંબાઈ છે। હવે ગરોળી તેર સેમી લાંબી છે, તમે અહીંયા જોશો કે ગરોળી અહીંથી અહીંયા સુધી એટલે કે તેર સેમી લાંબી છે। ઝીરોથી શરૂઆત થવી જોઈએ હંમેશા, જ્યારે પણ આપણે લંબાઈ માપીએ ફૂટપટ્ટીની મદદથી પણ માપવાનું હોય તો પણ આપણે ઝીરો જ જોઈએ છે, જે આપણે બીજા ધોરણની અંદર શીખેલા હતા। હવે આપણે પાનની લંબાઈ જોવાની છે, તો પાનની લંબાઈ કેટલી થશે, તો કે અહીંયા એક, આ બે, આ ત્રણ અને ચાર, એટલે કે ચાર સેમી જે છે તે પાનની લંબાઈ છે। હવે મીણિયા રંગની લંબાઈ, આપણે મીણિયો રંગ છે તેમાં અહીંયા આ એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, એટલે કે સાત સેમી મીણિયા રંગની લંબાઈ છે। તમે આવી જ રીતે ફૂટપટ્ટીનો પણ ઉપયોગ કરી શકો છો। હવે ભૂમિતિ બોક્સમાં રહેલી માપપટ્ટી તરફ નજર કરો। આપણે ભૂમિતિ બોક્સમાં આવી રીતે ફૂટપટ્ટી આપેલી છે, જેને માપપટ્ટી પણ કહીએ છીએ। આમાં કેટલા સેમી અંકિત કરેલા હોય છે, તો તમે અહીંયા જુઓ કે ઝીરોથી લઈને પંદર સેમી સુધીનું અંકિત કરેલું હોય છે। આ નાની ફૂટપટ્ટી છે, આવી મોટી ફૂટપટ્ટી પણ તમે જોઈ શકો છો કે જેની અંદર 30 સેમી સુધીનું અંકિત કરેલું હોય છે, એટલે કે નાની ફૂટપટ્ટીમાં 15 સેમી અને મોટી ફૂટપટ્ટીની અંદર 30 સેમી અંકિત કરેલા હોય છે। આગળ જોઈએ કે જે નાની માપપટ્ટી તમે શાળામાં મોટે ભાગે વાપરો છો તે આના જેવી છે, છે આના જેવી। હવે તમે જુઓ અહીંયા તમને ખીલી આપી છે, તેનું માપ કેટલું છે, તો કે ચાર સેમી, તો અહીંયા લખશું આપણે કે ખીલીનું માપ ચાર સેમી છે। પછી છે પથ્થર, તો પથ્થરનું માપ કેટલા સેમી છે, તો કે એક, બે ને ત્રણ સેમી, પથ્થરનું માપ આવશે ત્રણ સેમી। પછી છે અહીંયા હુક, પિન, પિનનું માપ કેટલું છે, તો કે બે સેમી। અને પછી આવે છે આ હુક, તો હુકનું માપ કેટલું છે, એક સેમી। હવે શૂન્યની નિશાની પરથી માપવાનું શરૂ કરવાનું વધારે સહેલું પડે। આપણે મેં તમને શીખવાડ્યું હતું કે આપણે શૂન્ય જોઈતી શૂન્યથી જ તે કોઈ પણ વસ્તુનું માપ કરવાનું શરૂઆત કરવાની છે। માપપટ્ટી નજીક દોરેલી વસ્તુઓ તરફ જુઓ અને તેની લંબાઈ શોધો। આપણે આ બધી લંબાઈઓ મેળવી કે કેટલા સેન્ટીમીટર થાય છે, તમે પણ ઘરે આનું નિરીક્ષણ કરજો। હવે માપપટ્ટી પરની નાની નાની લીટીઓ શાના માટે વપરાય છે, આ જે ગણે છે તેને સેન્ટીમીટર છે, આ મોટી લીટી જે છે તે સેન્ટીમીટર છે અને આ નાની નાની જે લીટી છે એ મિલીમીટર, એટલે કે સેન્ટીમીટરથી પણ નાનો એકમ છે તે મિલીમીટર છે। હવે નીચે દર્શાવ્યા પ્રમાણે વસ્તુઓ શોધો। હવે લગભગ 10 સેમી લાંબી હોય તેવી કઈ કઈ વસ્તુઓ છે, તો કે ચશ્માનું ઘરું છે, પછી ચમચી છે, પછી ગિલ્લી દડલોનો ગિલ્લી છે, આ બધી વસ્તુઓ જે છે તે 10 સેમી આસપાસ હોય છે। હવે 10 સેમી અને 20 સેમી વચ્ચેની લાંબી વસ્તુઓ કઈ કઈ હોય છે, તો કે પેન્સિલ, બોલ પેન, ચપ્પુ, જેની લંબાઈ 10 સેમીથી 20 સેમીની વચ્ચે હોય છે। હવે 1 સેમી કરતાં ઓછી કઈ કઈ હોય છે, તો કે બટન હોય છે, નાનો એવો મણકો હોય છે, પછી પાસો હોય છે, આ બધાની જે લંબાઈ છે 1 સેમી કરતા નાની હોય છે। હવે આ બોક્સની અંદર, પીળા બોક્સની અંદર તમારે એમાંથી કોઈ પણ ચાર વસ્તુ છે તે અહીં દોરવાની છે, મેં તમને અહીં દોરી દીધેલી છે, એવી પણ તમે વસ્તુઓ દોરી શકો છો આજના તાસમાં। બસ આટલું જ, આગળનું આપણે પછીના તાસમાં શીખીશું। આવજો।